નમસ્કાર, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સ્નેપ ચેનલ. ન્યૂઝ સ્નેપ ચેનલમાં દર્શક મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. પાટણ જિલ્લાના કલેક્ટર તુષાર ભટ્ટ તથા મદદનીશ કલેક્ટર રાજેશ કુમાર મૌર્યને ભાવભીની વિદાય. પાટણ જિલ્લાના જિલ્લા કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે 15/4/2025થી ફરજ બજાવતા માન્ય કલેક્ટર તુષાર ભટ્ટ સાહેબની બદલી નિમિત્તે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભાવભીની વિદાય આપવામાં આવી હતી. તેમના કાર્યકાળ દરમિયાન સમયબદ્ધ અને પારદર્શક વહીવટ, ત્વરિત કામગીરીના નિકાલ તથા પ્રજાલક્ષી અભિગમના કારણે તેમણે જિલ્લામાં આગવી છાપ ઊભી કરી હતી. જિલ્લામાં તીવ્ર વાવાઝોડા અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતો દરમિયાન ખાસ કરીને રાધનપુર સાંતલપુર વિસ્તારમાં સર્જાયેલી વિકટ પરિસ્થિતિમાં તેમણે અસરકારક નેતૃત્વ પૂરું પાડ્યું હતું. ઉપરાંત સુજલામ સુફલામ યોજના, ચૂંટણી પ્રક્રિયાનું સફળ સંચાલન સહિત અનેક મહત્વપૂર્ણ કામગીરીઓમાં તેમના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્રએ સફળતા મેળવી હતી. પરિસ્થિતિની ગંભીરતા પરખવાની તેમની ક્ષમતા અને પ્રજાના પ્રશ્નો પ્રત્યેની સંવેદનશીલતા પ્રશંસનીય રહી હતી. તે જ રીતે રાધનપુર ખાતે મદદનીશ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ તરીકે ફરજ બજાવતા શ્રી રાજેશ કુમાર મૌર્યની સહબઢતી સાથે પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેટર ટ્રાયબલ એરિયા સબ પ્લાન તાપી ખાતે બદલી થતાં તેઓ પણ જિલ્લાને વિદાય આપી રહ્યા છે. મૂળ જયપુર રાજસ્થાનના વતની શ્રી મૌર્ય સાહેબ તારીખ 2/9/2024થી જિલ્લામાં સેવા આપી રહ્યા હતા. તેમના કાર્યકાળ દરમિયાન અતિવૃષ્ટિ જેવી કપરી પરિસ્થિતિઓ તેમજ સુજલામ સુફલામ જેવી મહત્વપૂર્ણ યોજનાઓના અમલીકરણમાં તેમણે નોંધપાત્ર કામગીરી કરી હતી. તેમની કાર્યપદ્ધતિ, જવાબદારી પ્રત્યેની નિષ્ઠા અને વહીવટી કુશળતાને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિશેષ સરાહના પ્રાપ્ત થઈ હતી. વિદાય પ્રસંગે ઉપસ્થિત અધિકારીઓ અને કર્મચારીઓએ બંને અધિકારીઓના કાર્યકાળને યાદગાર ગણાવી તેમની કાર્યની પ્રશંસા કરી હતી તથા નવા પદ પર પણ તેઓ પોતાની વહીવટી ક્ષમતા અને કાર્યદક્ષતા દ્વારા પ્રજા સેવામાં ઉત્તમ યોગદાન આપશે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ સાહેબે પોતાના જિલ્લાના કાર્યકાળના અનુભવો અને સંસ્મરણો વહેંચતા અધિકારીઓ તથા કર્મચારીઓને પ્રજાલક્ષી અભિગમ સાથે કાર્ય કરવાની પ્રેરણા આપી હતી. સાથે જ તેમણે સમગ્ર જિલ્લા વહીવટીતંત્રના સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર પંકજ સાધુ, પાટણ.